નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારુતિ વિદ્યા મંદિર દ્વારા ચાલતા વિડીયો લેક્ચરમાં તમારું સ્વાગત છે. બાળકો, ગયા લેક્ચરમાં આપણે એક નવું ચેપ્ટર શરૂ કર્યું હતું, તો બાળકો હવે આપણે આગળ વધીએ. એની પહેલાં તો બધાની તબિયત તો સારી ને બાળકો? તો હવે બાળકો આપણે શું કરવાનું છે, ગણિતની પુસ્તક લઈ લો ચાલો જલ્દી, અને સાથે સાથે ધોરણ 6માં આગળના ચેપ્ટર ભણવા માટે અને વ્યાખ્યાઓ નોંધવા માટે તમારે શું કરવાનું છે, રફબુક લઈ લો. બરાબર છે, તો આગળ વધીએ છીએ. મિત્રો આભાર. મિત્રો, આપણે બિંદુ વિશે જોતા હતા, બિંદુ વિશે આપણે આગળ જોઈએ. આ ટપકો બિંદુ એ, બિંદુ બી અને બિંદુ સી એમ વંચાય છે. અલબત્ત ટપકા તેમાં દેખાવમાં ખૂબ જ બારીક હોય છે. પેન્સિલની એણી વડે પેપર પર 4 ટપકા દર્શાવી તેમને મૂળાક્ષર પી ક્યુ આર એસ કે સીપીએચ કે 1 2 3 પણ બિંદુના તમે નામ આપી શકો છો. બિંદુને તમે એથી લઈને ઝેડ સુધી કોઈ પણ નામ તમે આપી શકો છો. બરાબર છે. આકાશમાં તારાઓ આપણને બિંદુનો ખ્યાલ આપે છે. તમને સપ્તર્ષિ કે પછી ધ્રુવ તારા વિશે તમે જોયું હશે ને બાળકો, વિશે જોયું તમે ભણ્યા હશો. સપ્તર્ષિ અને ધ્રુવ તારા વિશે જાણ્યું પણ હશે. તમારા રોજિંદા જીવનની આવી 4 ઘટનાઓ શોધી કાઢો. સપ્તર્ષિ છે, ધ્રુવ તારો છે, એ વિશે જાણો છો ને તમે. બરાબર છે. હવે જોઈએ રેખાખંડ. કાગળના ટુકડાને દબાણ આપીને વાળો. આપણે કાગળના ટુકડાને વાળી નાખીએ છીએ પછી તને તેને ઉકેલો, તમને ઘડી વળેલી દેખાશે, જે અહીંયા તમને દેખાય છે ને બાળકો. આમ દબાવીને બનાવવાની છે ઘડી. બરાબર છે. જે રેખાખંડનો ખ્યાલ આપે છે, જેના અંત્યબિંદુઓ એ અને બી કહેવાય છે. શું કહેવાય છે? રેખાખંડ એ અને બી. પાતળો દોરો લ્યો, ઢીલો ન રહે તે રીતે બંને છેડે તેને પકડે કરો, તે રેખાખંડનો ખ્યાલ આપશે. બંને છેડા હાથમાં પકડ્યા છે તે અંતિમ બિંદુ છેડાના બિંદુઓના રેખાખંડના અંત્યબિંદુઓ છે. બરાબર છે બાળકો. જે દોરી પકડેલી છે બાળકો એને શું કહેવાય છે? રેખાખંડ કહેવાય છે. અને આ બંને બિંદુ જ્યાંથી ફીટ પકડી રાખ્યું છે હાથમાં એને એના અંત્યબિંદુઓ કહેવાય છે. અંત્યબિંદુઓ એટલે કે એના છેવટના છેલ્લાના બિંદુઓ કહેવાય છે. નીચે રેખાખંડની કેટલીક પ્રતિકૃતિ દર્શાવેલી છે. પેટીની ધાર, જેમ કે અહીંયા તમે ધાર દેખાય છે તો એ રેખાખંડ કહેવાય છે. ટ્યુબલાઇટ તો એને પણ રેખાખંડ કહેવાય છે. તમે અહીંયા પણ રેખાખંડ જોઈ શકો છો. ટપાલમાં અહીંયા પણ જોઈ શકો છો, અહીંયા પણ જોઈ શકો છો, અહીંયા પણ જોઈ શકો છો, અને અહીંયા પણ. અને આ 3 લાઇન તો રેખાખંડની નિશાની જ છે. બરાબર છે. અને એની ધાર પણ રેખાખંડ જ તમે કહી શકો છો. તમારી આજુબાજુ મળતા ઉદાહરણો, જેમ કે તમે જોઈ શકો છો કે તમારા ઘર બારીની ધાર તો શું છે? રેખાખંડ. બારણાની ધાર તો રેખાખંડ. બરાબર છે. તમારી આજુબાજુ જોવા મળતા રેખાખંડના ઉદાહરણ શોધવા પ્રયત્ન કરો. કાગળ શીટ્સ પર 2 બિંદુઓ એ અને બી દર્શાવો. શક્ય એટલા જુદા જુદા માર્ગે એ અને બીને સાંકળવાનો પ્રયત્ન કરો. એ અને બીને સાંકળતો સૌથી ટૂંકો માર્ગ કયો છે? એ અને બીને. તો અહીંયા હું તમે જોઈ શકો છો કે અહીંયા એ અને બીની સીધી લાઈન થાય. એ અને બીને સાંકળો નો સૌથી ટૂંકો માર્ગ રેખાખંડ દર્શાવે છે. તેને એ રેખાખંડ એ બી કે રેખાખંડ બી એ વડે ઓળખવામાં આવે છે. જે રેખાખંડ છે ખાલી અહીંયા સીધી લીટી ઉપર છે અને કઈ બિંદુનું નક્કી નથી કે ક્યાં સુધી આગળ વધશે. બરાબર છે. અને આની અગત્યની વાત કે અનંત સુધી વિસ્તરી પણ શકે છે, અથવા તો તમે એને એ અને બી બિંદુ પૂરતા પણ મર્યાદિત તમે રાખી શકો છો. પણ આમાં રેખા હોય તો અનંત સુધી વિસ્તરી શકે છે, પણ રેખાખંડમાં તો એ અને બી બિંદુ સુધી જ તે એના અંત્યબિંદુ એટલે છેલ્લા બિંદુઓ આવી જાય છે રેખાખંડના. અને કેવી રીતે દર્શાવાય? હું એમ કહું છું કે તો કે એક અહીંયા રેખાખંડ છે એ અને રેખાખંડ બી. બરાબર છે. તો અહીંયા એક એનું બિંદુ છે, એક બિંદુ અહીંયા છે, તો એને રેખાખંડ એ બી વડે દર્શાવાય છે. એ બી ઉપર તમે એક લીટો દોરી નાખો એટલે એને શું કહેવાય છે? રેખાખંડ એ બી કહેવાય છે. બિંદુઓ એ અને બી ને રેખાખંડના અંત્યબિંદુઓ કહેવાય છે. આ બિંદુ રેખાખંડ તો આવી ગયો. હવે રેખા વિશે જોઈએ આપણે. એ થી બી સુધીના કોઈ રેખાખંડ ને એ બિંદુથી એક તરફ અને બી બિંદુથી બીજી દિશામાં અનંત વગર લંબાયો છે તેમ કલ્પો. બરાબર છે.
એને અનંત સુધી મેં કીધું ને તમને, અનંત સુધી આપણે એને વિસ્તરવાની છે. એટલે કે હું એમ કહી શકું કે અહીંયા બિંદુ એ અને રેખાખંડ એ અને બી, તો રેખાખંડ એ બીને હું છે ને આમ અનંત સુધી હું લઈ જાઉં છું, અને એ તરફથી પણ હું અનંત સુધી લઈ જાઉં છું. તમને રેખાની એક આકૃતિ જોવા મળશે, બરાબર છે? શું તમે વિચારી શકો કે રેખાનું પૂર્ણ ચિત્ર તમે દોરી શકો છો? નહીં. એ અને બી બિંદુ વચ્ચે રચાતી રેખા ને એ બી વડે દર્શાવવામાં આવે છે. કોના વડે દર્શાવાય છે રેખાને? કોના વડે દર્શાવાય છે? તો કે એ બી વડે દર્શાવાય છે, જેમાં આવી રીતે તમે એરો કરો છો. રેખાખંડને કેવી રીતે દર્શાવાય? તો એ બી ઉપર લીટી, બરાબર છે? રેખાખંડને, રેખાખંડ એ બી વંચાય છે, તો રેખા એ બી કેવી રીતે દોરી શકાય? તો કે આવી રીતે એક લીટો તો કરવાનો છે ઉપર, આજુબાજુ છેલ્લે બે એરા કરવાના છે. રેખા અનંત સુધી વિસ્તરી શકે છે, બરાબર? એ અને બી બંને વડે રચાતી રેખા એ બી વડે દર્શાવવામાં આવે છે, જેને જે બંને દિશામાં લંબાવી શકે છે. તેથી તે અસંખ્ય બિંદુઓની બનેલી હોય છે. એ બી સિવાય એના બીજા પણ બિંદુઓ હોઈ શકે છે, જેને તમે રેખા પી ક્યુ સિવાય તમે રેખા એમ વડે પણ, આ રેખા પી ક્યુ આપેલી છે બાળકો, તો એને તમે રેખા એમ પણ કહી શકો છો, અથવા તો રેખા પી ક્યુ પણ કહી શકો છો. રેખાની રચના માટે બે બિંદુઓ પૂરતા છે. આપણે કહીશું કે બે બિંદુઓ રેખા નિર્ધારિત કરશે. તો પ્રશ્ન એમ થાય કે રેખા માટે કેટલા બિંદુઓ આવશ્યક હોય છે? તો રેખા માટે બે બિંદુઓ આવશ્યક હોય છે. અને રેખા કેટલા, બીજો પ્રશ્ન એમ પણ પૂછાઈ શકે, રેખા ઉપર કેટલા બિંદુઓ આવેલા હોય છે? રેખા ઉપર અસંખ્ય બિંદુઓ આવેલા હોય છે, કે બે બિંદુઓ રેખાને નિર્ધારિત કરે છે. બાજુમાં પહેલી આકૃતિ 4.3 રેખા પી ક્યુની છે, જેને જેને આપણે રેખા પી ક્યુ લખાય છે. કેટલીક વખત રેખાને એલ એમ એન જેવા સંકેત વડે પણ દર્શાવવામાં આવે છે, જે અહીંયા તમે રેખા એમ જોઈ શકો છો ને, એને તમે રેખા પી ક્યુ તરીકે પણ દર્શાવી શકો છો. છેદતી રેખાઓ, છેદતી રેખાઓ. તો કે આગળ વધીએ, આકૃતિ 4.4 જુઓ. બે રેખાઓ એલ વન અને એલ ટુ દર્શાવેલ છે. બંને રેખાઓ બિંદુ પી માંથી પસાર થાય છે. આપણે કહી શકીશું કે એલ વન અને એલ ટુ એ પી બિંદુને છેદે છે. જો બે રેખાઓને એક સામાન્ય બિંદુ હોય તો તે રેખાઓને છેદતી રેખાઓ કહેવાય છે, બરાબર છે? લખીએ, છેદતી રેખાઓ કોને કહે છે? જો બે રેખાઓને એક સામાન્ય બિંદુ હોય, જો બે રેખાઓને એક સામાન્ય બિંદુ હોય તો તે રેખાઓને છેદતી રેખાઓ કહેવાય છે, બરાબર છે? આપણે આગળ વધીએ છીએ. જો તમે અહીંયા જોઈ શકો છો કે બે રેખા, રેખા એમ અને રેખા એલ દર્શાવેલી છે, તો રેખા એલ વન અને એલ ટુ દર્શાવેલી છે. એનું સામાન્ય બિંદુ કયું છે? તો કે પી સામાન્ય બિંદુ આપેલું છે, બરાબર છે? નીચે કેટલીક એકબીજાને છેડતી હોય તેવી રેખાઓની જોડ આપેલ છે, જેમ કે અહીંયા, તો કે અહીંયા એલ વન આપેલું છે, અહીંયા એલ ટુ આપેલું છે, એ સિવાય અહીંયા એલ એલ ટુ એલ વન, એ સિવાય આપણે ચાર રસ્તે જઈએ છીએ તો ચાર રસ્તા પર પણ રેખા છેદે ને એલ વન અને એલ ટુ જોઈ શકો છો. હવે છેદતી રેખાના ઉદાહરણ તમે ઘર ઉપર પણ જોઈ શકો છો બાળકો, બરાબર છે? જેમ કે તમારા ડોરમાં પણ ઘણી બધી છેદતી રેખાની તમે આકૃતિઓ ધારી શકો છો. એ સિવાય ચાર રસ્તા ઉપર ધારી શકો છો. તમારી શેરીમાં પણ તમે નીકળો છો ત્યારે બહાર ચાર ખૂણો પડે છે, બરાબર? એક ખૂણો જે ચોક પડે છે એમાં ચાર રસ્તા હું થાય છે, અથવા તો ત્રણ ચાર રસ્તા હું થાય છે. તો કે ચાર રસ્તામાંથી બે રેખાઓ તમે છેદતી ધારી શકો છો. ચોક ક્યાં કહેવાય છે? કે ચાર રસ્તે ધારી શકો છો તમે, બરાબર છે? આગળ વધીએ બાળકો. આપણે આ કરો, પેપરની એક સીટ લો, છેદતી રેખાનો ખ્યાલ આપે એ રીતે તેની ગળીવાળો નીચેની આકૃતિ નીચેની ચર્ચા કરો. શું આ બે રેખાઓ એક કરતાં વધુ બિંદુમાં છેદી શકે? બેથી વધારે રેખાઓ એક રેખાઓ એક બિંદુઓમાં છેદી શકશે? હા. શું, પહેલો પ્રશ્ન એ, શું આ બે રેખાઓ એક કરતાં વધુ બિંદુમાં છેદી શકે? પોસિબલ નથી, કેમ કે જો તમે એક રેખામાં છેદી નાખી, બરાબર છે, તો શું એ રાઉન્ડ ફરીને પાછો અહીંયા આવશે? નહીં ને બાળકો. એટલે કે એક જ બિંદુમાં છેદી શકે.
એ સિવાય બેથી વધારે રેખાઓ એક બિંદુમાં છેદાઈ શકે. હા, કેમ કે તમે એક બિંદુમાં તમે ઘણી બધી રેખાઓ તમે છેદાવી શકો છો. આગળ વધીએ મિત્રો. હવે આ જોવાનું છે, આ કરો, પેપરની એક શીટ લો, છેદતી રેખાઓનો ખ્યાલ આવે આપે તે રીતે તેની ગળી વાળી નીચેની ચર્ચા કરો. શું આ બે રેખાઓ એક કરતાં વધુ એ બિંદુએ છેદી શકશે? નહીં છેદી શકે, કેમ કે એક જ બિંદુમાં બે રેખાઓ છેદી શકે છે અથવા તો બેથી વધારે રેખાઓ છેદી શકે છે. પછી બેથી વધારે રેખાઓ એક બિંદુમાં છેદી શકે? હા, છેદી શકે છે, બરાબર છે. જોઈએ હવે સમાંતર રેખાઓ. નીચેની આકૃતિમાં દર્શાવેલ ટેબલ જુઓ મિત્રો. જે અહીંયા ટેબલ આપેલું છે એ જોવાનું છે. આકૃતિમાં દર્શાવેલ મુજબ ઉપરનો ભાગ ABCD એ સપાટ છે, તેમાં કેટલા બિંદુઓ અને રેખાખંડો જોઈ શકાય છે? તેમાં ચાર બિંદુઓ, રેખા બિંદુ A, બિંદુ B, બિંદુ C અને બિંદુ D. ચાર રેખાખંડો જોવા મળે છે, રેખાખંડ AB, રેખાખંડ BC, રેખાખંડ CD અને રેખાખંડ DE. ચાર બિંદુઓ જોઈ શકાય છે. રેખા શું આ રેખાખંડો છેદે છે ખરા? હા, છેદે છે. રેખાખંડ AB અને રેખાખંડ BC એકબીજાને બિંદુ Bમાં છેદે છે. એ જ રીતે રેખાખંડ BC અને રેખાખંડ CD બિંદુ Cમાં છેદે છે. એ જ રીતે રેખાખંડ CD અને રેખાખંડ AD રેખાખંડ બિંદુ Dમાં છેદે છે. અને રેખાખંડ DA અને રેખાખંડ AB બંને ક્યાં છેદે છે? તો કે બિંદુ Aમાં છેદે છે, બરાબર છે. શું રેખા OAD અને CD છેદે છે? રેખા AD એટલે કે રેખા AD આવડી આ રેખા લઈએ, અને રેખા CD એટલે કે આ રેખા, તો આ બંને રેખાઓ એકબીજાને છેદે છે. તમે જોઈ શક્યા છો કે ટેબલ પર, ટેબલની સપાટી પરના રેખાખંડો ગમે એટલા લંબાવવામાં આવે તો પણ એકબીજાને મળતા નથી. AD અને BC એ તેમાંની એક જોડ છે. તેમની ટેબલની સપાટી પરની બીજી રેખાની જોડ શોધી શકશો? તો કે AD અને BC, તો AB અને CD બંને બીજી સમાંતર રેખાની જોડ છે. વિચારો અને ચર્ચા કરવાની છે. એ સિવાય આપણે તમે ચર્ચા રેલવેના પાટા, પછી બે ફૂટપટ્ટીની કોર જોઈ લો, પછી બારીની, તમે બે બારીની ગ્રીલ કે જ્યાં પહેલાં લોખંડના સળિયાથી લઈને છેલ્લા લોખંડ, તો બંને એકબીજાને છેદતા નથી, બરાબર છે ને બાળકો? આગળ વધીએ. તમે સમાંતર રેખાઓ બીજે ક્યાં જોઈ છે? બીજા 10 ઉદાહરણ શોધવાનો પ્રયત્ન કરો. મેં તમને 3 ઉદાહરણ તો આપ્યા જ છે. જો બે રેખાઓ AB અને CD રેખા સમાંતર હોય તો આપણે એને AB રેખા AB સમાંતર એટલે કે સમાંતરની નિશાની કઈ છે? તો કે બે લાંબા સમાંતર રેખાખંડો સમાંતર છે CD લખીએ છીએ. જો બે રેખાઓ L1 અને L2 સમાંતર હોય તો L1 સમાંતર છે L2 એટલે કે L1 સમાંતર છે L2 આમ લખી શકાય છે. નીચેની આપેલી આકૃતિમાં સમાંતર રેખાઓ તમે શોધી શકશો ખરા? તો કે એક રેખા આ છે અને એક રેખા, તો કે આ બધી રેખાઓ કેવી છે? સમાંતર જ છે, અને આ પણ સમાંતર છે. એ સિવાય આ પાટામાં પણ સમાંતર આ બે સમાંતર રેખા, પછી આ બંને સમાંતર રેખાઓ, બધી સમાંતર રેખાઓ જ છે. આ પ્રકારની રેખાઓ કે જે એકબીજાને મળતી નથી તેને સમાંતર રેખાઓ કહે છે. પ્રશ્ન લખીએ, સમાંતર રેખાઓ કોને કહે છે? સમાંતર રેખાઓ કોને કહે છે? જવાબ લખીએ, જે રેખાઓને લંબાવતા જે એકબીજાને મળતી નથી તેને સમાંતર રેખાઓ કહે છે, તેને સમાંતર રેખાઓ કહે છે. હવે જોઈએ આપણે કિરણ વિશે. રેખાખંડ વિશે જોયું, રેખા વિશે જોયું, હવે જોઈએ કિરણ વિશે. તો આ આકૃતિમાં તમે જોઈ શકો છો કે દિવાસળીમાંથી નીકળતા પ્રકાશના કિરણ, હાથ બત્તીમાંથી એટલે કે ટોર્ચમાંથી નીકળતા કિરણ અને સૂર્ય કિરણ તમે જોયા હશે, બરાબર છે. કિરણ એ રેખાનો જ એક ભાગ છે જે એક બિંદુમાંથી ઉદ્ભવે છે અને અનંત સુધી એક જ દિશામાં જાય છે.
વિલકો વેક્યા પ્રશ્ન લખ્યા, કિરણ કોને કહે છે? કિરણ એ રેખાનો જ એક ભાગ છે જે એક બિંદુમાંથી ઉદ્ભવે છે, અને તે કિરણ તે અનંત સુધી એક દિશામાં જાય છે. આકૃતિ 4.7માં કિરણ દર્શાવે છે, કિરણ ઉપર જે કિરણ એ બી અથવા તો કિરણ એ પી દર્શાવે છે. કિરણ ઉપર બે બિંદુઓ દર્શાવવામાં આવેલ છે, જેમાં એ ઉદ્ભવ બિંદુ છે અને પી તેના માર્ગ પર આવતું બિંદુ છે. તેને આપણે કિરણ એ પી તરીકે ઓળખીશું. જો રેખાને જો રેખાખંડને આમ દર્શાવાય છે એ બી વડે, રેખાને આ રીતે દર્શાવાય છે, અને કિરણને તમે આ રીતે દર્શાવી શકો છો. બરાબર છે બાળકો? તો આને કેમ વચ્ચે રેખાખંડ એ બી, આને કેમ વંચાશે રેખાખંડ એ બી, આને કેમ વંચાશે રેખા એ બી, અને આને કેમ વંચાશે કિરણ એ બી. બરાબર છે? વિચારો અને ચર્ચા કરો. ધારો કે પી ક્યુ એ એક કિરણ છે, તો એ શું કહે છે, તેનું ઉદ્ભવ બિંદુ કયું છે? તો એનું ઉદ્ભવ બિંદુ ધારો કે આપણે ધાર્યો કે એક પી ક્યુ, પી ક્યુ એક કિરણ છે, તો કે પી ક્યુ એક કિરણ છે. તો પીથી શરૂઆત કરીએ તો કે પી છે એનું ઉદ્ભવ બિંદુ છે. બિંદુ ક્યુ કિરણ પર ક્યાં આવેલું છે? તો કે બિંદુ ક્યુ કિરણ પી બિંદુ પી પછી આવેલું છે. શું આપણે કહી શકીએ કે ક્યુ એ કિરણનું ઉદ્ભવ બિંદુ છે? ન કહી શકીએ, કેમકે બિંદુ ક્યુ એ રેખા કિરણ ઉપર આવેલું બિંદુ છે. બરાબર છે બાળકો? નીચે આકૃતિ 4.9ની કિરણ ઓ એ કિરણ આપેલ છે, અહીંયા જે આપેલું છે ને બાળકો, એ જે ઓમાંથી ઉદ્ભવે છે અને બિંદુ એમાંથી પસાર થાય છે, તે બિંદુ બીમાંથી પણ પસાર થાય છે, તેને ઓ બી કહી શકાય છે. તમે આ કિરણ તમે ઓ બી કિરણ પણ કહી શકો છો, આ કિરણ તમે ઓ એ કિરણ પણ કહી શકો છો. શા માટે? કેમ કે આપણે બી સુધી જ આગળ જઈએ છીએ ત્યાં સુધી. અહીં ઓ એ અને ઓ બી સરખા છે. શું ઓ એ શું આપણે ઓ એ ને આપણે એઓ લખી શકીશું? નહીં લખી શકીએ, કેમ કે ઓ છે એનું મધ્ય બિંદુ, ઓ છે એનું ઉદ્ભવ બિંદુ છે. બરાબર છે? નેક્સ્ટ લેક્ચરમાં આપણે અથવા શા માટે નહીં 5 કિરણો દોરી તેમના યોગ્ય નામ આપો, અને સાથે આપણે નેક્સ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 4.1 બનાવશું. આભાર.